હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે સેવની બાસુંદી બનાવવાના છે અને આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો સેવની બાસુંદી બનાવવા માટે એક વાસણમાં આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું અને ઘી ગરમ થાય પછી આપણે મેં સેવૈયા બનાવવાની જે સેવ આવે છે એ અડધું પેકેટ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતની જે સેવૈયા બનાવવાની સેવ આવે છે એ મેં લીધેલ છે. તો અડધું પેકેટ આપણે સેવૈયાની સેવ લઈ લીધી છે. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર આપણે ઘીમાં શેકી લઈશું. તો આ રીતના આપણે હલાવતા રહીશું જેથી કરીને સેવ છે એ બધી સાઈડથી સરખી રીતે શેકાઈ જાય. તો સેવ છે આપણે બદામી રંગની થાય ત્યાં સુધી શેકવાની છે. અને આગળના વિડીયોમાં મેં રબડી અને રબડીનો પ્રીમિક્સ પાવડરની રેસીપી મેળેલ છે તો તમે જરૂરથી જોજો. તો સેવ છે એ બદામી રંગની થઈ ગઈ છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી નાખી દઈશું અને પાણી નાખી અને સેવને બફાવા દઈશું. આ રીતના આપણે હલાવી અને સરખી રીતના મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો પાણીનો ભાગ છે એ બધો બળી ગયો છે અને સેવ છે એ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એમાં 1.5 લીટર દૂધ નાખી દઈશું અને 1 કપ જેટલું દૂધ આપણે બાકી રાખી દઈશું. તો 1 કપ જેટલું દૂધ મેં રેવા દીધું છે. અને 200 ગ્રામ ખાંડ નાખી દઈશું. અને ખાંડ છે તમારા ઘરમાં મીઠું ખવાય એ પ્રમાણે લેવાની. તો અત્યારે મેં 1.5 લીટર દૂધ છે તો એમાં મેં 200 ગ્રામ ખાંડ નાખેલ છે. અને હવે આપણે 1 કપ દૂધ બાકી રાખેલ છે એની સાથે બીજી વસ્તુ મિક્સ કરવાની છે તો આપણે એ કરી દઈશું. તો 50 ગ્રામ મેં મિલ્ક પાવડર લીધેલ છે તો આપણે એ લઈ લઈશું. અને 1 ચમચી કસ્ટર્ડ પાવડર લીધેલ છે તો કસ્ટર્ડ પાવડર છે એ મેં મિલ્ક પાવડરની સાથે જ ઉમેરી દીધો છે. અને જે બાકી રાખેલ દૂધ છે 1 કપ એ ઉમેરી દઈશું અને સરખી રીતે ગાંઠો ન રહે એ રીતના હલાવી અને મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે સરખી રીતે મિક્સ કરી અને સેવની બાસુંદી જે બનાવેલ છે એમાં ઉમેરી દઈશું. અને 10 મિનિટ માટે એને મીડિયમ ગેસ ઉપર પાકવા દઈશું. અને કાજુ અને બદામની કતરણ ઉમેરી દઈએ અને 5 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું. હવે આપણે એને સરખી રીતે હલાવી અને પાકવા દઈશું. તો આપણી બાસુંદી છે એ સરસ પાકી ગઈ છે અને ઘટ પણ થઈ ગઈ છે. હજી બાસુંદી ઠંડી થશે એટલે વધારે ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈશું.
અને આ રેસીપી તમને ગમે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો.